नमस्कार विद्यार्थी मित्रों, मारी यूट्यूब चैनल ज्ञान सागर एज्युकेशन में आपनो हार्दिक स्वागत करूँ छूँ। आजना वीडियो में आपणे निहाळवाना छीए धोरण सात गणित स्वअध्ययन पोथी। स्वअध्ययन पोथी में प्रकरण बे अपूर्णांक अने दशांश संख्याओ। आ प्रकरण में आपणे आपवामां आवेला दाखलाओनी संपूर्ण अने सचोट समजूती मेळवाना छीए। तो आप सौ मित्रों आ वीडियोना अंत सुधी जोड़ायेला रहेजो अने हा मित्रों चेनल ने सब्सक्राइब करवानुं भूलाय नहीं, तेमज वीडियो गमे तो लाइक करजो अने अन्य मित्रों सुधी शेर पण करजो। आ उपरांत तमाम पाठनी पीडीएफ अमारी विश्वगुरु संजय पटेल नामनी एप माथी तमने मळी रही छे, जेनी लिंक नीचे आपवामां आवेली छे। मित्रों मोबाइल में तमे प्ले स्टोर नी अंदर विश्वगुरु संजय पटेल सर्च बॉक्स में आ लखीने सर्च करशो एटले तमारी सामे विश्वगुरु लोगो धरावतो आ रीतनी एप अमारी एप जे छे ए जोवा मळशे। जेने डाउनलॉड करी त्यारबाद इंस्टॉल करशो एटले एनो जे फ्रंट पेजनो जे लुक छे ते आ प्रमाणे जोवा मळशे। एमां आपवामां आवेला कोईपण एक फोल्डर पर क्लिक करशो एटले सौप्रथम तमने तमारुं धोरण पूछवामां आवशे। धोरण पर क्लिक करशो एटले तेमने एने अनुरूप जे काई विषयो छे ए विषयो सामे तमने जोवा मळशे। कोईपण एक विषय पर क्लिक करवाथी ते विषय में समावेश तमाम पाठनी नाम साथ यादी तमने जोवा मळशे। जे ते पाठनो तमारे वीडियो जो होय तो वीडियो बटन पर क्लिक करशो एटले आ रीते वीडियो जुओ, त्यां तमे क्लिक करवाथी वीडियो जोई शकशो। त्यारबाद अन्य साहित्य जोवा माटे तमारे अन्य साहित्य पर क्लिक करवानुं रहेशे। तो आ प्रमाणे जुओ अने वांचो बटन धरावती एक स्क्रीन तमने सामे जोवा मळशे। त्यारे बटन पर क्लिक करवाथी तमारी सामे पीडीएफ स्वरूपे एनुं साहित्य तमारी सामे शो थशे, जेमां आपवामां आवेला प्रश्नना जवाबो जे काई छे ते तमे तेनो अभ्यास करी शकशो। तो मित्रों खात्री आपूं छूं कि आ एपनी मददथी तमे तमारा अभ्यासने वधारे असरकारक बनावी शकशो। तमने अभ्यासना अंदर जे काई मुद्दाओ तकलीफ अनुभवाय ते मुद्दाओनी समजूती तमे मेळवी शकशो। तो मित्रों जरूरथी डाउनलॉड करजो अने एनो उपयोग करजो। हवे आपणे मित्रों प्रकरण बेनी अंदर आपवामां आवेला दाखलाओनी समजूती मेळवीए। तो मित्रों प्रकरण बेनी अंदर अहीं आपणने बे अध्ययन निष्पत्तिओ आपवामां आवेली छे, जेने अनुरूप आपणे दाखलाओनी समजूती मेळवाना छीए। तो आपणे तेनी शरूआत करीए, जेमां प्रश्न एक आपणने आपवामां आव्यो छे कि योग्य विकल्प पसंद करो। तो मित्रों पहेलो प्रश्न छे कि 2.5 भाग्या 1000 बराबर केटला थाय? जवाब आवशे बी 0.0025। त्यारबाद बीजो प्रश्न छे, नीचेनामांथी सौथी मोटी संख्या कई छे? तो जेनो जवाब आवशे ए 32/0.05। त्यारबाद ત્રીજો પ્રશ્ન છે, 2/5 × 5 પૂર્ણાંક 1/5 બરાબર કેટલા થાય? તો એનો સાચો જવાબ છે બી 52/25। ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, 3/3/4 / 3/4 બરાબર કેટલા થાય? તો એનો જવાબ આવશે મિત્રો 5। ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 5, 3 અને 4/2/5 નો ગુણાકાર કેટલો થાય? તો એનો જવાબ આવશે મિત્રો સી 13/1/5। પ્રશ્ન નંબર 6, 5/7/6 બરાબર કેટલા? તો એનો જવાબ આવશે બી 5/42। મિત્રો અહીં તમારે અમારા સ્વઅધ્યયન પોથીના બનાવેલ વિડીયોનો તમારે ત્યારે જ ઉપયોગ કરવાનો છે કે જ્યારે તમને સ્વઅધ્યયન પોથીની અંદર કોઈ દાખલો કે પ્રશ્ન સમજાય નહીં। બાકી અહીં આ વિડીયોની મદદથી તમારે સીધી કોપી કરવાની નથી, જે ન સમજાય તે માટે જ તમારે આ વિડીયોને જોવાનો છે અને જે તે સમજૂતી મેળવવાની છે। અમારો હેતુ માત્ર ને માત્ર તમને ન આવડતો પ્રશ્નનો જે જવાબ છે તેની વ્યવસ્થિત સમજૂતી મળે, એનો જવાબ તમે લખી શકો, એ માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે। તમારે કોપી કરીને લખવાનું નથી મિત્રો। તો નોંધ જ્યાં છે એ તમે જરૂરથી યાદ રાખજો અને એ પ્રમાણે તમારે અનુસરવાનું છે। મિત્રો હવે આગળ આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 7ની। તો 5/1/6/9/2 બરાબર કેટલા થાય? તો એનો ભાગાકાર જે છે એનો જવાબ આવશે 31/27। ત્યારબાદ 8મું, 7/2/5 વડે ભાગતા શું પરિણામ મળે? તો એનો જવાબ પણ આવશે ડી 35/2। ત્યારબાદ પ્રશ્ન 2 છે, ખાલી જગ્યાઓ આપો। તેની અંદર પહેલી ખાલી જગ્યા છે 9મું, 27/2/3 બરાબર ખાલી જગ્યા થાય? તો અહીં 27નો 2/3 સાથે ગુણાકાર કરવો પડે, જેનો જવાબ આવશે મિત્રો 18। ત્યારબાદ પ્રશ્ન નંબર 10, 4/2/7/1/2 બરાબર કેટલા થાય? તો મિત્રો અહીં સૌપ્રથમ તમારે આ બંનેનો ગુણાકાર કરવો પડશે, ત્યારબાદ અહીં જે આ મિશ્ર સંખ્યા આપી છે એનો ગુણાકાર એને તમારા અપૂર્ણાંકમાં ફેરવવાના, 7 × 28 / 28 ને 2 = 30, 30/7, અને એનો ગુણાકાર 1/2 આરે કરો એટલે આપણને જવાબ મળશે 2.1/7। ત્યારબાદ 11મી ખાલી જગ્યા, 4/5/4 બરાબર કેટલા થાય? તો અહીં તમારે ભાગાકારને ગુણાકારમાં ફેરવવાના છે અને 4 જે છે એના તમારે વ્યસ્ત લેવાનો છે, 1/4 આવશે એટલે બંનેનો ગુણાકાર કરશો એટલે 1/5 જવાબ આવશે। 12મી ખાલી જગ્યા, 3.2/10,
तो बराबर કેટલા થાય તો એનો જવાબ આવશે મિત્રો 32 અહીં જે દશાંશ સંખ્યા છે 3.2 એને તમારે અપૂર્ણાંકમાં ફેરવશો એટલે 10 10 કેન્સલ થઈ જશે 32 વધશે 13મી ખાલી જગ્યા 25.4 ગુણ્યા 1000 બરાબર કેટલા થશે તો અહીં જવાબ આવશે 25400 અહીં પણ 12માં ખાલી જગ્યાની જેમ તમારે સાદુરૂપ આપવાનું છે 14મી ખાલી જગ્યા 4.7 ભાગ્યા 10 બરાબર કેટલા થાય તો અહીં જવાબ આવશે 0.47 ત્યારબાદ 15મી ખાલી જગ્યા 4.7 ભાગ્યા 100 કેટલા થાય તો એનો જવાબ આવશે 0.047 ત્યારબાદ 16મી ખાલી જગ્યા 2.001 ભાગ્યા 0.003 નો જવાબ શું આવશે તો મિત્રો એનો જવાબ આવશે 667 ત્યારબાદ પ્રશ્ન નંબર 3 માગ્યા મુજબ કરો જેમાં 17મો પ્રશ્ન છે વર્તુળના છાયાંકિત ભાગની મદદથી 6ના 2ના છેદમાં 3 ભાગ શોધો 6ના 2ના છેદમાં 3 ભાગ એટલે બંનેનો ગુણાકાર કરવો પડે 6 ગુણ્યા 2ના છેદમાં 3 બરાબર 2 ગુણ્યા 2 જવાબ આવશે મિત્રો 4 અહીંયા 6 નો 3 વડે ભાગાકાર થશે એટલે 2 ગુણ્યા 2 જવાબ આવશે ત્યારબાદ 18મો દાખલો 4 કિલોગ્રામ કેકમાંથી 2ના છેદમાં 3 કિલોગ્રામ કેકના ભાગ કરવાના છે તો કેટલા ટુકડા કાપી શકાય તો 2ના છેદમાં 3 કિલોગ્રામનો 1 ટુકડો તો 4 કિલોગ્રામના કેટલા તો અહીં 4 નો ગુણાકાર તમારે 2ના છેદમાં 3 ચારનો ભાગાકાર 2ના છેદમાં 3 વડે કરવાનો થશે એટલે આ રીતે 2ના છેદમાં 3ના અંશ અને છેદ ઉલટાઈ જશે 4 ગુણ્યા 1 ગુણ્યા 3 ના છેદમાં 2 આવશે આગળનો સ્ટેપ 12ના છેદમાં 2 અને એનો ભાગાકાર આવશે 6 એટલે કે 6 ટુકડા તમે કાપી શકો ત્યારબાદ પ્રશ્ન નંબર 19 ગુણાકાર કરો તો 1ના છેદમાં 2નો ગુણાકાર આપણે કરવાનો છે 5ના છેદમાં 8 સાથે તો મિત્રો અહીં ગુણાકારના અંદર નિયમ તમે જાણો છો કે અંશ અંશનો અને છેદ છેદનો ગુણાકાર થાય તો પહેલું સ્ટેપ આપણે અહીંયા એ કરીશું 1 અને 5નો ગુણાકાર જે અંશ છે છેદમાં 2 અને 8નો ગુણાકાર તો જવાબ આવશે 5ના છેદમાં 16 એવી રીતે દાખલા નંબર 2 છે 1ના છેદમાં 3 અને 7ના છેદમાં 5નો ગુણાકાર તો અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર કરો 1 ગુણ્યા 7 છેદમાં 3 ગુણ્યા 5 તો જવાબ આવશે 7ના છેદમાં 15 એવી રીતે ત્રીજો દાખલો છે 4ના છેદમાં 3 અને 5ના છેદમાં 2નો ગુણાકાર તો એમાં પણ અંશ અંશનો છેદ છેદનો ગુણાકાર કરીએ 4 ગુણ્યા 5 છેદમાં 3 ગુણ્યા 2 તો જવાબ આવશે 20ના છેદમાં 6 અને અહીં 20ના છેદમાં જે 6 છે એનો આપણે ભાગ ઉડાડી શકીએ કેમ કે 2ના ઘડિયામાં બંને સાથે આવે તો 2 દાન 20 ને 2 તરી 6 એટલે 10ના છેદમાં 3 જવાબ આવે અને 3 છેદ નાનો છે એટલે એનો ભાગાકાર તમે કરી શકો 10 ને 3 વડે ભાગો તો 3 પૂર્ણાંક 1ના છેદમાં 3 જવાબ આવે ત્યારબાદ 20મો દાખલો 3 છોકરાઓ કુલ રૂપિયા 235.50 કમાયા તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો હશે તો સરેરાશ શોધવા માટેનું આ સૂત્ર છે કે જે કુલ કમાણી હોય એને તમારે કુલ છોકરા સાથે ભાગાકાર કરવાનો તો અહીં બીજું સ્ટેપ મળે આપણને 235.50 જે છે એને 3 વડે ભાગવાના તો જવાબ આવશે મિત્રો 78.50 મિત્રો અહીં તમારે પહેલાં સાદો ભાગાકાર કરવાનો છે 23550 પોઈન્ટ કાઢી નાખવાનો 23550ને 3 વડે ભાગી નાખવાના જે જવાબ આવે એમાં આપણે અહીં 0.50 આપ્યા છે પોઈન્ટ પછી 2 સંખ્યા એટલે કે 2 દશાંશ સ્થળ છે તો જવાબમાંથી પણ તમારે 2 દશાંશ સ્થળ કાપવું એટલે તમારે 78.50 જવાબ આવે ત્યારબાદ પ્રશ્ન નંબર દાખલા નંબર 21 જો કોઈ સંખ્યાનો 2ના છેદમાં 3મો ભાગ 10 હોય તો તે સંખ્યાને 1.75 વડે ગુણતા કઈ સંખ્યા મળે તો જો કોઈ સંખ્યા એમ કીધું છે આપણે સંખ્યા અહીંયા આપી નથી એટલે આપણે ધારવી પડશે ધારો કે તે સંખ્યા x છે હવે એક્સનો શું કીધું છે 2ના છેદમાં 3મો ભાગ એટલે આપણે 2નો ગુણાકાર તમારે એક્સનો ગુણાકાર 2ના છેદમાં 3 સાથે કરવો પડે તો આપણને જવાબ મળે કે 2નો ગુણાકાર એક્સનો ગુણાકાર 2ના છેદમાં 3 આરે કરો એટલે જવાબ મળે 2x/3 હવે આ ભાગ કેટલો છે તો 10 છે એટલે એના બરાબર આપણે અહીંયા 10 મૂકવાના છે હવે આપણે આનું સાદુરૂપ આપીએ સમીકરણના આધારે તો 3 છે એ જમણી બાજુ જતા રહે ગુણાકારમાં 10 સાથે 10 ગુણ્યા 3 થાય પછી 2 જે છે x ની સાથે ગુણાકારમાં એ જમણી બાજુ જાય તો ભાગાકારમાં આવતા રહે એટલે x બરાબર 30/2 જવાબ મળે અને એનો ભાગાકાર કરો 30/2 વડે એટલે x બરાબર 15 મળે હવે આપણને x એ સંખ્યા મળી ગઈ 15 હવે આ 15ને શું કીધું છે 1.75 વડે ગુણવાના તો 1.75×15 કરો તો તમને જવાબ મળશે 26.25 ત્યારબાદ 22મો દાખલો આપેલા ખાનામાં યોગ્ય સંખ્યા લખો તો મિત્રો અહીં 3/7 ગુણ્યા ચોરસ ખાનું આપ્યું છે બરાબર જવાબ આપી દીધો છે 15/98 હવે અહીં આપણે જોઈએ તો 3/7 છે અને અહીં જવાબ જોઈએ 15/98 છે તો મિત્રો આપણે અહીંયા
खानानी अंदर अंश शू आवे ते विचारवानुं छे। हवे अहीं जवाब तो 15 आपी दीधो छे, तो 3 गुणाकार कोनी साथे करो तो 15 आवे एवुं विचारवानुं छे। आपणने प्रश्न आपणी जातने करो એટલે તરત જવાબ મળે કે 3 ગુણાકાર 5 આરે કરીએ એટલે 15 આવે, તો અહીંયા અંશમાં આવશે 5। એવી રીતે અહીંયા 98 છે છેદમાં, અને અહીં છેદમાં 7 આપ્યા છે, તો 7 ગુણાકાર કોની સાથે કરીએ તો જવાબ 98 આવે, તો અહીં આપણને જવાબ મળે 14, કેમ કે 14 + 98 થાય એટલે છેદ મળશે 14। તો આ પ્રમાણે આપણને અહીંયા ચોરસ કૌંસમાં કઈ સંખ્યા આવે તે આપણને જવાબમાં મળી જાય કે 5 / 14 જવાબ આવે। તો આ રીતે 22મા પ્રશ્નની પણ સમજૂતી પૂરી થઈ। ત્યારબાદ દાખલા નંબર 23, 1.1/2 કિગ્રા ચોકલેટમાંથી 1/16 કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે? તો અહીં આપણે જોઈએ કે 1/16 કિલોગ્રામ બરાબર 1 બોક્સ આપ્યું છે આપણને, ચોકલેટનું કેટલું છે 1 બોક્સ। હવે 1.1 અહીંયા શું આપ્યું છે, 1.1/2 કિલોગ્રામ। હવે અહીંયા આપણને મિશ્ર સંખ્યા આપી છે, એને સૌપ્રથમ તમારે અપૂર્ણાંકમાં ફેરવવાની થશે। તો 1.1/2 બરાબર શું થાય, તો 2 × 1 = 2 અને 1 ઉમેરો એટલે 3/2 જવાબ આવે। હવે 3/2 ચોકલેટમાંથી 1/16 કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે, એટલે કે 1 બોક્સમાં કેટલા કિલોગ્રામ ચોકલેટ છે એ આપણને આપ્યું છે અહીંયા, કે 1/16 કિલોગ્રામ બરાબર 1 બોક્સ છે। તો 3/2 કિલોગ્રામ આપણી પાસે કુલ ચોકલેટ છે, એમાંથી કેટલા બોક્સ તમે ભરી શકો એના માટે આપણે અહીંયા કરવો પડે ગુણાકાર। 3/2નો ગુણાકાર અહીંયા 1 સાથે થાય, અને અહીંયા જે 1/16 છે એ ભાગાકાર થાય એની હારે, તો અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરવો હોય તો 1/16 જે છે એના અંશ અને છેદ તમારે ઉટાવીને અહીં ગુણાકારની અંદર મૂકવા પડે, જેમ અહીંયા આપ્યું છે એમ સ્ટેપ આવશે આગળ। 3/2 × 2 × 16/1 બરાબર 16 × 3 = 48, 2 × 2 એટલે 48/2 અને એનો ભાગાકાર કરો 48 / 2 વડે એટલે 24 જવાબ આવે, એટલે કે 24 બોક્સ તમે બનાવી શકો। ત્યારબાદ 24મો દાખલો આપણે જોઈએ, તો 24મા દાખલામાં આપણને રકમ આપી છે ₹53.50 પ્રતિ મીટર લેખે 27.5 મીટર કાપડની કિંમત કેટલી થાય? તો 27.5 મીટર કુલ કાપડની લંબાઈ આપી છે અને 1 મીટરની કિંમત આપી છે 53.50, તો 53.50નો ગુણાકાર 27.5 સાથે કરવામાં આવે એટલે આપણને કુલ કિંમત કેટલી થાય તે જવાબ મળે। તો કુલ કિંમત આપણને મળશે 1471.25। અહીં તમારે પહેલાં સાદો ગુણાકાર કરી નાખવાનો છે, સાદો ગુણાકાર કર્યા પછી એટલે મિત્રો અહીં તમારે ગુણાકાર ટૂંકમાં કર્યા પછી 53.50માં 2 દશાંશ સ્થળ છે, 27.5માં 1 દશાંશ સ્થળ છે, એટલે કુલ 3 દશાંશ સ્થળ કાપવાના થાય, એટલે કે પોઈન્ટ પછી 3 સંખ્યા જોવા મળવી જોઈએ। તો એ 3 સંખ્યામાં અહીં તમને 2 સંખ્યા જોવા મળશે, કેમ કે અહીં 6 0, એટલે મિત્રો 25ની પાછળ અહીંયા 0 મૂકવામાં આવે એટલે આવી રીતે 3 દશાંશ સ્થળ તો છે જ, પણ આપણે 5ની પાછળ 0 જે મૂક્યો છે એ 0 ન લખીએ તો પણ ચાલે, એટલે અહીં જવાબ માત્ર તમારે શું આવે 1471.25। ત્યારબાદ દાખલા નંબર 25, 3/10 અને 3/10 ને કૌંસમાં આપ્યું છે, 1/4 × 3/5 વડે ભાગો। તો પહેલાં સૌપ્રથમ એ રકમ આ રીતે આપણે લખી શકીએ કે 3/10 / 1/4 × 3/5, તો સૌપ્રથમ આપણે કૌંસમાં આપવામાં આવેલ જે ગુણાકાર છે એનું સાદરૂપ આપીશું, તો 3 × 1 = 3 અને 4 × 5 = 24, એવી રીતે આપણે અહીંયા 3/20 મૂકવું પડશે। હવે આ ભાગાકારનો ગુણાકાર કરવાનો છે, ગુણાકારની નિશાની કરવાનું જેમ અહીંયા કરીએ પ્રમાણે। હવે ગુણાકારની નિશાની કરવાથી આ જે 3/20 છે એને આપણે વ્યસ્ત કરવો પડે, તો 20/3 અહીંયા જે મૂક્યું છે એ પ્રમાણે આપણે લખીશું સ્ટેપ। હવે અહીંયા 3 અંશ અને છેદમાં એક સરખી સંખ્યા છોડી જશે, 10ના ઘડિયામાં 20 આવે એટલે 10 વડે આ 20નો ભાગાકાર કરી લઈએ, અહીંયા જવાબ આપણને 2 મળે, તો આ રીતે 2 જવાબ આવશે। ત્યારબાદ 26મો દાખલો છે, 0.02 964 ને 0.004 વડે ભાગતા શો જવાબ મળશે? તો આ આપણે અંશ અને છેદમાં મૂક્યા એટલે કે ભાગાકાર જ કહેવાય એક પ્રકારનો। હવે અહીં આપણે જમણી બાજુ દશાંશ સ્થળ તમારે ખસવાના છે, તો ઉપર તમારે કુલ દશાંશ સ્થળ આપ્યા છે 5 અને નીચે આપ્યા છે 3, તો ઓછા દશાંશ સ્થળ એ નાની સંખ્યા 3 છે, બરાબર 3 દશાંશ સ્થળ, એટલે આપણે ઉપર
એટલે કે અંશ અને છેદ બંનેમાં ત્રણ ત્રણ દશાંશ સ્થળ જમણી બાજુ ખસીશું એટલે આ રીતે એનું રૂપાંતર થશે. અંશમાં 29.64 જવાબ આવશે અને છેદમાં 4 વધશે. અને હવે તમે આનો 4 વડે ભાગાકાર કરો એટલે 7.41 જવાબ મળશે મિત્રો. ત્યારબાદ 27મો દાખલો છે, 0.625ને 85 વડે ભાગતા મળતા જવાબને મેળવવા 520ને કેટલા વડે ભાગવા પડે? તો મિત્રો પહેલાં તો શું કીધું છે કે 0.625ને 85 વડે ભાગવાનો છે એનો જવાબ મેળવવાનો છે. તો હવે એ જવાબ આપણે મેળવીએ કે અહીંયા 625નો 85 વડે ભાગાકાર કરો એટલે કે સાદો ભાગાકાર કરો તો એ સાદો ભાગાકાર આપણને મળે છે આ રીતે 0.00753. એટલે આ રીતે મિત્રો જેડો એ જવાબને હવે આપણે શું કરીશું, તો આપણે અહીંયા આગળ જો પ્રશ્ન શું કર્યો છે કે 520ને કેટલા વડે ભાગવા પડે, આ જે જવાબ આવ્યો 0.00753 જે જવાબ આવ્યો એ જવાબ મેળવવો છે. હવે એ જવાબ મેળવવા માટે 520ને કેટલા વડે ભાગો તો આ જવાબ મળે? તો હવે એ માટે આપણે 520નો ભાગાકાર આ જે જવાબ આવ્યો ને જવાબ વડે જ કરવાનો થશે ભાગાકાર, બરાબર. 520નો ભાગાકાર આપણે 0.00753 જે છે એના વડે જ આપણે ભાગાકાર કરીશું. તો આપણને જવાબ મળે છે 7720, બરાબર. અહીંયા 20 કેમ કર્યું મિત્રો? તો અહીં આગળ અહીંયા તમે જોઈ શકો છો કે આ 5થી મોટી સંખ્યા છે, 9 જે છે એટલે એ આગળની સંખ્યામાં તમે એક ઉમેરી દો તો અહીં પાછળ જે પોઈન્ટ આવે છે પોઈન્ટ આપણે લખવો પડે નહીં, એટલે અહીં 77720 જવાબ આવશે મિત્રો. ત્યારબાદ 28મો દાખલો છે, 80.1/2 મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં 7.5 મીટરનું કામ પૂર્ણ કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવા કેટલો સમય લાગશે? તો મિત્રો જુઓ કે 80.1/4 મીટર બરાબર શું છે, 80.25 મીટર થાય. અહીં આપણે આ જે દશાંશ આને દશાંશ અપૂર્ણાંકમાં આપણે ફેરવી કાઢ્યું. હવે 80.25 મીટર બરાબર આ જે રોડ છે એ 7.5 મીટરનું કામ એક દિવસમાં થાય છે, તો આખું કામ પૂરું કરવા કેટલો સમય લાગે, કેટલા દિવસ લાગે? તો અહીં ભાગાકાર કરવો પડે, જે જવાબ આવે છે 10.7 દિવસ. એટલે 10.7 મિત્રો ને આપણે પૂર્ણાંક સંખ્યામાં લખીએ તો 11 દિવસ લખાય, કેમકે 10 કરતાં વધારે છે, 10 દિવસ આખા છે ને બીજા 7 એ કલાકો કહેવાય, બરાબર. એટલે બીજા દિવસની એટલે 11 દિવસ આપણે ગણવાના રહેશે પૂર્ણાંક સંખ્યામાં, 10.7 દિવસ એવું આપણે કહી શકીએ નહીં. હવે 29મો દાખલો, રવિ 1 કલાકમાં 3.1/3 કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી 10 કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતાં તેને કેટલો સમય લાગે? તો સૌપ્રથમ અહીં જે કિલોમીટરમાં અંતર આપ્યું છે એને આપણે અપૂર્ણાંકમાં ફેરવવું પડશે મિશ્ર અપૂર્ણાંકમાંથી. 3.1/3 એટલે 10/3 કિલોમીટર થાય. એનો મતલબ એમ કે 10/3 કિલોમીટર ચાલતા લાગતો સમય 1 કલાક છે, તો અહીં 10 કિલોમીટર ચાલતા લાગતો સમય શોધવાનો છે એ કેટલો થાય? તો આ 10નો ગુણાકાર તમારે 1 સાથે કરવાનો અને પછી ભાગાકાર 10/3 કરવાનો. તો આપણે ભાગાકારની જગ્યાએ જો ગુણાકાર જ કરવો હોય તો તમારે એના અંશ અને છેદ ઉલટાવવા પડે, એટલે કે 10×1. હવે 10/3 તેની જગ્યાએ 3/10 આ રીતે આપણે 3 ઉપર મૂકા અને છેદમાં 10 મૂકા, 10 ઉડી જાય એટલે આપણે અહીંયા જવાબ મળે 3×1=3, એટલે કે 3 કલાક જવાબ આવશે મિત્રો. ત્યારબાદ 30મો દાખલો, 0.3×0.3 − 0.2×0.2 કેટલા થાય તે શોધવાનું છે. તો 0.3×0.3 જવાબ આવશે મિત્રો 0.09, 0.2×0.2 એટલે 0.04, આ બંનેની બાદબાકી કરો એટલે 0.05 જવાબ મળે. ત્યારબાદ 31મો દાખલો, નીચેનામાંથી કયો 3/5નો સમ અપૂર્ણાંક નથી? તો મિત્રો જવાબ આવશે ડી, 12/15 એનો સમ અપૂર્ણાંક નથી. ત્યારબાદ 32મો દાખલો, નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? તો 4 આકૃતિ જે આપી છે એમાંથી બી જવાબ આવશે. અહીં એનું આપણે સમજૂતી જોઈએ તો આ જે પહેલી આકૃતિ છે એ 1/4 છે, બીજી આકૃતિ જે છે એને અપૂર્ણાંક સ્વરૂપે 2/4 લખાય, તો આ બંનેનો ગુણાકાર કરી એટલે 2/16 મળે, અને 2/16ના અંશ અને છેદનો ભાગાકાર એટલે કે ભાગ ઉડાડીએ તો જવાબ આપણને મળે 1/8,
जे बी जे आकृति है यहाँ आ रीते एक छेद में आठ आपने दर्शा एटले जवाब आवशे बी। त्यारबाद प्रश्न नंबर 33, चारना छेद में आठ, नौना छेद में 27, सोलना छेद में 64, आ पेटर्न प्रमाणे आगळ हवे शुं जवाब आवे ते लखवानो छे। तो मित्रों जवाब आवशे अहीं 25 ना छेद में 125। त्यारबाद 34मो सवाल, रीना पासे 16 चॉकलेट छे, तेमांथी तेणे चौथा भागनी चॉकलेट खाई लीधी, बाकीनी चॉकलेटनी अर्धी चॉकलेट तेणे राहुलने आपी, तो हवे रीना पासे केटली चॉकलेट वधी? तो मित्रों 16 चॉकलेटमांथी 1 ना छेदमां 4 એટલે કે ચોથો ભાગ એને ખાઈ લીધો છે, એટલે કેટલી ચોકલેટ ખાધી કહેવાય તે આપણે શોધીએ પહેલાં કે રીનાએ કેટલી ચોકલેટ ખાધી। તો 16 નો 1 ના છેદમાં 4 ભાગ એટલે કે 16 × 1 ના છેદમાં 4 બરાબર 4 ચોકલેટ એણે ખાધી। હવે બાકી જે ચોકલેટ વધી બરાબર એની અડધી એણે શું કરી, રાહુલને આપી દીધી। તો મિત્રો પહેલાં આપણે 4 ચોકલેટ તો એણે ખાઈ લીધી, તો બાકી કેટલી વધી તે શોધીએ। તો 16 ઓછા 4 કરી એટલે 12 ચોકલેટ વધી। હવે 12ની અડધી ચોકલેટ એણે રાહુલને આપી એટલે કે અડધી એટલે કે 12 ના અડધા 6, તો 6 ચોકલેટ છે રાહુલને આપી। તો હવે કેટલી વધી, તો તમારે ગણતરી કરવાની થાય કે 12 ચોકલેટ હતી એમાંથી 6 ચોકલેટ એણે રાહુલને આપી દીધી, તો 12 ઓછા 6 બરાબર જવાબ આવે 6 ચોકલેટ વધે। તો આ રીતે તમારે થોડી ગણતરી અહીંયા કરવાની છે, અહીંયા સીધો અમે જવાબ લખી દીધો છે। 35મો સવાલ કે 1 ઇંચ બરાબર 2.54 સેન્ટીમીટર થાય, તો 26.67 સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થશે? તો 26.67 સેન્ટીમીટર જે છે એને આ 2.54 સેન્ટીમીટર વડે ભાગાકાર કરો એટલે આપણને જવાબ મળે 10.5 ઇંચ। ત્યારબાદ મિત્રો અધ્યયન નિષ્પત્તિઓનું સર્વગ્રાહી મૂલ્યાંકન હવે આવ્યું, જેમાં પહેલો પ્રશ્ન યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલો પ્રશ્ન જો કોઈ સંખ્યાનો 3 ના છેદમાં 4 ભાગ 12 હોય તો તે સંખ્યા કઈ હશે? તો જવાબ આવશે મિત્રો 16 બી। ત્યારબાદ બીજી પ્રશ્ન છે આકૃતિવાળો કે અહીં આ આકૃતિ શું કહેવા માગે છે તે આપણે સમજવાનું છે। તો દરેકમાં 4 ભાગ કરવામાં આવ્યો છે, ચારે ભાગમાંથી એક એક ભાગને છાંકિત કરેલો છે એટલે દરેક આકૃતિ 1 ના છેદમાં 4 કહેવાય, અને 3 વખત આપી છે એટલે 3 સાથેનો ગુણાકાર આવે એટલે મિત્રો અહીં આપણે જવાબ મળે 3 × 1 ના છેદમાં 4 બી। ત્યારબાદ દાખલા નંબર 2 ખાલી જગ્યા પૂરો, એમાં 3 93.5 × 100 કેટલા થાય? તો જવાબ આવશે મિત્રો 9350। બીજી ખાલી જગ્યા એટલે કે ચોથા નંબરની ખાલી જગ્યા છે 8.4 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 2.1, તો અહીં તમે 4 વડે ભાગાકાર કરો 8.4 ને, તો 2.1 જવાબ આવે, કેમ કે 21 ચોક 84 થાય, અહીંયા 8.4 છે, અહીંયા 2.1 છે, જવાબ મિત્રો 4 આવશે। પાંચમો દાખલો 22.7 ભાગ્યા 100 કરો એટલે કેટલો જવાબ આવશે? તો મિત્રો ભાગાકાર કરવાનો છે 100 વડે, તો આપણે નિયમ છે 100 વડે ભાગાકારની અંદર કે 100 વડે ભાગાકાર હોય તો 2 દશાંશ સ્થળ તમારે ડાબી બાજુ ખસવું પડે, એટલે 52.7માં 2 ને 7ની વચ્ચે પોઈન્ટ છે એ આ રીતે ડાબી બાજુ ખસો 2 દશાંશ સ્થળ, એટલે પોઈન્ટ છે એ 5ની ડાબી બાજુ જતો રહે એટલે 0.527 આ રીતે મળે, એટલે 100 વડે ભાગાકાર કરવાથી મળે આપ એટલે ખાલી જગ્યામાં આવશે 100। ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, હરમિત 3.5 કિલોગ્રામ બટાકા પ્રતિ કિલો રૂપિયા 13.75ના ભાવે ખરીદે છે, તો એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે એ નજીકના રૂપિયા જણાવવાના છે। તો 3.5નો ગુણાકાર તમારે 13.75 સાથે કરવો પડે, આ ગુણાકાર છે 48.125। હવે આપણને કીધું છે કે નજીકના રૂપિયા દર્શાવવાના છે, તો આ પોઈન્ટમાં જે ઉપર 125 જે આવ્યા એ આપણે કાઢી નાખીએ, તો નજીકના ભાવ જે છે એ 48 રૂપિયા ચૂકવવા પડે। પછી દાખલા નંબર 7, 7.1 ના છેદમાં 6 ભાગ્યા 3.2 ના છેદમાં 3 કરતાં મળતો જે જવાબ છે 1.5 કરતાં મોટા અથવા 1.5 કરતાં નાનો છે તો સમજાવો। હવે આપણે અહીંયા પહેલાં તો મિશ્ર પૂર્ણાંક છે ને અપૂર્ણાંકમાં ફેરવીએ, તો 7.1 ના છેદમાં 6 છે એનું થાય 43 ના છેદમાં 6 ભાગ્યા 3.2 ના છેદમાં 3 છે એનો મિશ્ર એનો અપૂર્ણાંક થાય 11 ના છેદમાં 3। હવે આ ભાગાકારનું આપણે ગુણાકાર કરીએ એટલે 11 ના છેદમાં જે 3 છે એના અભ્યસ્ત થાય 3 ના છેદમાં 11, એટલે 43નો ગુણાકાર 3 સાથે 26નો ગુણાકાર 11 સાથે આ રીતે ગુણાકાર થાય, સોરી 6નો ગુણાકાર થશે 11 સાથે। હવે અહીં 3 અને 6 બંને એક જ ઘડિયામાં આવે એટલે આ 3 કેન્સલ થઈ જશે, 6 કેન્સલ થઈ જશે અને અહીંયા જવાબ 2 વધશે, ઉપર અંશમાં અહીં 3 ઉડી ગયા, 1 વધ્યો તો 43 × 1 = 43, નીચે 11 × 2 વધ્યા એટલે 22, અને આ બંનેનો ભાગાકાર કરીએ એટલે 1.95 જવાબ આવે,
1.95 જે છે એ 1.5 કરતા મોટા કહેવાય કે નાના? તો 1.5 કરતા કેવા કહેવાશે? મોટા. કેમ કે આ 1.5 અને આ 1.95 બરાબર, આ 5 એટલે 50 કહેવાય, 1.5 એટલે, અને આ 95 છે 50ની જગ્યાએ, એટલે 1.5 કરતા જવાબ કેવો છે? મોટો થશે. ત્યારબાદ દાખલા નંબર 8, 5ના છેદમાં 129 અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? તો 5ના છેદમાં 129 અને એનો વ્યસ્ત 129ના છેદમાં 5, આ બંનેનો ગુણાકાર કરો તો અંશ અને છેદ જે છે એ બંનેના આવી રીતે ક્રોસમાં એક સરખી સંખ્યાઓ આવે, અથવા અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરો તો બંનેનો ગુણાકારનો જવાબ એક જ આવે, એટલે અહીં અંશ અને છેદમાં કંઈ વધે નહીં એક સિવાય, એટલે જવાબ આવે 1. ત્યારબાદ 9મો દાખલો, ફૂલોનો એક બગીચો 22.50 મીટર લાંબો છે, શિલાને તેની કિનારીએ 0.25 મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે? તો મિત્રો અહીં 22.50નો તમારે 0.25 સાથે ભાગાકાર કરવો પડે ઈંટોની સંખ્યા શોધવા માટે. અહીં બગીચો કેટલા મીટર લાંબો છે તે આપણને આપી દીધું છે, અને કિનારીએ જે ઈંટો લગાવવાની છે એ ઈંટોની મીટરમાં આપણને માપ પણ આપી દીધું છે, એટલે 22.50 ભાગ્યા 0.25 કરો. તો બીજું સ્ટેપ અહીંયા આપ્યું છે, 2250 છેદમાં 25, પોઈન્ટ દૂર થઈ ગયું, કેમ કે અંશમાં બે દશાંશ સ્થળ છે અને છેદમાં બે દશાંશ સ્થળ છે, તો ભાગાકારમાં એક સરખા દશાંશ સ્થળ હોય તો પોઈન્ટ કાઢી નાખવાનો બરાબર. ડાયરેક્ટ આપણે આ રીતે શોર્ટકટ એ અપનાવવાનું, 2250 છેદમાં 25 અને એનો ભાગાકાર થશે 90, એટલે કે 90 ઈંટોની જરૂર પડે. ત્યારબાદ છેલ્લો દાખલો છે, ધોરણ 7ના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે રૂપિયા 740.25 અને ઠંડા પીણા માટે રૂપિયા 70ની ખરીદી કરી. આ ખર્ચને 35 વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવો છે, તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવશે તે આપણે શોધી કાઢીએ મિત્રો. તો અહીંયા પહેલાં તો કુલ ખર્ચ કેટલો કેટલો તે શોધીએ. તો ઉજાણી માટે 740.25 અને ઠંડા પીણા માટે 70 રૂપિયા ખર્ચ્યા છે, એ બંનેનો સરવાળો કરીએ તો કુલ ખર્ચો થયો છે 810.25 રૂપિયા. હવે કુલ વિદ્યાર્થી 50 છે, એટલે આ કુલ ખર્ચાને તમારે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા વડે ભાગાકાર કરવો પડે, એટલે 810.25 ભાગ્યા 35, તો આ ભાગાકાર આપણને મળે 23.15. તો આ દરેક વિદ્યાર્થીના ભાગમાં 23.15 રૂપિયા ભાગમાં આવશે. તો આ દાખલાના અંતની સાથે આપણે અહીં પ્રકરણ જે 2 છે એના તમામ દાખલાઓની સમજૂતી પૂર્ણ થાય છે મિત્રો. ફરી આપણે પ્રકરણ 3ની સમજૂતીમાં પાછા આ વિડીયો સાથે મળીશું. તો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો તેમજ શેર કરજો. તમામ વિદ્યાર્થી મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.